जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारू स्वागत है। आज આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 4 ટીક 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 તે આપણે આઈ બુકમાં શરૂ કરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આઈ બુક ખોલશે અને આઈ બુકમાં પ્રકરણ નંબર 4 કાઢશે ટીક ટીક ટીક। તેનો પહેલો ભાગ છે આજે। એમાં પ્રશ્ન નંબર 1 છે, આપેલી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તે લખો। જો બાળ મિત્રો અહીંયા કલાક કાંટો 6 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, તો અહીંયા 6 વાગ્યા છે, તો અહીંયા 6 વાગ્યા લખેલા છે। ચલો બીજી ઘડિયાળમાં જુઓ તો બાળ મિત્રો કલાક કાંટો ક્યાં છે તો 3 ઉપર અને મિનિટ કાંટો છે 12 ઉપર, જેથી 3 વાગ્યા છે, તો આપણે અહીંયા લખવાનું છે 3 વાગ્યા। ત્યાર પછી ત્રીજી ઘડિયાળમાં કલાક કાંટો 10 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, તો કેટલા વાગ્યા છે બાળ મિત્રો તો 10 વાગ્યા છે। આવડે છે ને તમને ઘડિયાળમાં જોતા બાળ મિત્રો। ત્યાર પછી ચોથી ઘડિયાળ છે। ચલો ચોથી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે બાળ મિત્રો જુઓ તો ચોથી ઘડિયાળમાં કલાક કાંટો 5 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, જેથી 5 વાગ્યા છે। ત્યાર પછી પાંચમી ઘડિયાળ છે, તેમાં કલાક કાંટો 7 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, જેથી 7 વાગ્યા છે। ત્યાર પછી છઠ્ઠી ઘડિયાળ આપણને આપેલી છે, તેમાં કલાક કાંટો 11 ઉપર છે અને મિનિટ કાંટો 12 ઉપર છે, તો આપણે અહીંયા લખવાનું છે 11 વાગ્યા। કલાક કાંટો જેની ઉપર હોય અને મિનિટ કાંટો 12 ઉપર હોય તો તેટલા વાગ્યા હોય। સમજાણું ને બાળ મિત્રો? આવડશે ને તમને? ત્યાર પછી પ્રશ્ન નંબર 2 આપેલો છે। તેમાં કીધું છે કે સમય લખ્યા પ્રમાણે ઘડિયાળના કાંટા દોરો। પહેલાં તમને કાંટા દોરેલા આપ્યા હતા અને આપણે સમય લખ્યો હતો। હવે આપણને સમય આપ્યો છે અને કાંટા દોરવાના છે। તો બાળ મિત્રો અહીંયા આપણને 10 વાગ્યા એવું આપ્યું છે, તો કલાક કાંટો 10 ઉપર દોર્યો અને મિનિટ કાંટો 12 ઉપર। હવે બીજી ઘડિયાળમાં 12 વાગ્યા છે। કેટલા વાગ્યા છે બાળ મિત્રો? 12। તો મિનિટ કાંટો પણ 12 ઉપર આવશે અને કલાક કાંટો પણ 12 ઉપર આવશે। બે કાંટા ભેગા થાય ત્યારે 12 વાગે। ચલો બંને કાંટા 12 ઉપર દોરો તો બાળ મિત્રો। ત્યાર પછી છે ત્રીજી ઘડિયાળ, તેમાં 8 ને 45 કીધું છે। 8 ને 45 એટલે 8:45। ચલો કલાક કાંટો આપણે 8 ઉપર દોરીશું અને મિનિટ કાંટો 9 ઉપર દોરીશું। 8 અને 9 ની વચ્ચે કલાક કાંટો દોરીશું અને મિનિટ કાંટો છે તે પણ 9 ઉપર દોરીશું, એટલે 8:45 થયા કહેવાય। 8 વાગ્યા અને 45 મિનિટ, એટલે પહેલો કલાક કાંટો છે 8 અને 9 ની વચ્ચે આવશે અને મિનિટ કાંટો છે 9 ઉપર આવશે। ત્યાર પછી છે ચોથી ઘડિયાળ, તેમાં આપ્યા છે 4 અને 30, તો કલાક કાંટો છે તે આપણે 4 ઉપર દોરીશું અને મિનિટ કાંટો છે તે 6 ઉપર દોરીશું, એટલે 4:30 થયા ગણાય। 4 અને 30 એટલે 4 વાગ્યા અને 30 મિનિટ। ત્યાર પછી છે પાંચમી ઘડિયાળ, તેમાં 9 વાગ્યા અને 20 મિનિટ કીધું છે, તો આપણે કલાક કાંટો છે તે 9 ઉપર દોરીશું અને 20 મિનિટ કીધી છે, તો 5, 10, 15 અને 20 એટલે 4 ઉપર આવશે મિનિટ કાંટો। ચલો દોર્યો બાળ મિત્રો। ત્યાર પછી છે છઠ્ઠી ઘડિયાળ, તો તેમાં 1 વાગ્યા અને 35 મિનિટ કીધી છે, તો કલાક કાંટો છે તે આપણે 1 ઉપર દોરીશું અને 35 મિનિટ કીધી છે, એટલે 6 એ 30 મિનિટ થાય તો 7 એ 35 મિનિટ થાય, તો મિનિટ કાંટો છે તે આપણે 7 ઉપર દોર્યો। સમજાણું બાળ મિત્રો? ત્યાર પછી છે બાળ મિત્રો પ્રશ્ન નંબર 3, નીચેની ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તે લખો। તો બાળ મિત્રો અહીંયા 7 અને 6 ની વચ્ચે કલાક કાંટો છે અને 8 ઉપર તે મિનિટ કાંટો છે, એટલે 6 ને 40 થાય છે। ચલો હવે બીજી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તો 1 અને 2 ની વચ્ચે છે। 1 અને 2 ની વચ્ચે કલાક કાંટો આપેલો છે અને મિનિટ કાંટો 3 ઉપર આપેલો છે, તો કેટલા વાગ્યા કહેવાય બાળ મિત્રો? જો તો
તો 1 વાગ્યો છે, કલાક ઉપર કાંટો છે એટલે, અને ઉપર કેટલી મિનિટ થઈ છે તો 5, 10 અને 15. તો 1 વાગ્યો અને 15 મિનિટ થઈ છે. તો તમારે અહીંયા લખવાનું છે 1 અને 15. ત્યાર પછીની ઘડિયાળ છે તેમાં જુઓ 4 અને 5ની વચ્ચે એક કાંટો છે, કલાક કાંટો, અને મિનિટ કાંટો છે તે 6 ઉપર છે. તો 4 અને 30 મિનિટ થઈ છે. અહીંયા 12 ઉપર હોય ત્યારે 4 વાગે, 1 ઉપર આવે ત્યારે 4 ને 5 થાય, 2 ઉપર આવે ત્યારે 4 ને 10, 3 ઉપર આવે ત્યારે 4 ને 15, 4 ઉપર આવે ત્યારે 4 ને 20, અને 5 ઉપર આવે ત્યારે 4 ને 25, અને 6 ઉપર આવે ત્યારે 4 ને 30. માટે 4 વાગ્યા ને 30 મિનિટ થઈ છે. ત્યાર પછી છે ચોથી ઘડિયાળ. તેમાં 1 અને 2ની વચ્ચે કલાક કાંટો છે અને 9 ઉપર મિનિટ કાંટો આપેલો છે. તો કેટલા વાગ્યા છે બાળમિત્રો? તો 1 વાગ્યાને કેટલી મિનિટ થઈ છે? 5, 10, 15, 20, 25, 30, 35, 40 ને 45. તો 1 વાગ્યા અને 45 મિનિટ થઈ છે. તો આપણે લખ્યું 1 વાગ્યો અને 45 મિનિટ. ત્યાર પછી છે 5મી ઘડિયાળ. તેમાં કલાક કાંટો 9 ઉપર છે અને મિનિટ કાંટો 2 ઉપર છે, જેથી 9 અને ઉપર 10 મિનિટ થઈ છે. તો આપણે લખીશું 9 અને 10 મિનિટ, 9 વાગ્યા અને 10 મિનિટ. ત્યાર પછી છે છઠ્ઠી ઘડિયાળ. તેમાં કલાક કાંટો છે તે 11 ઉપર છે અને મિનિટ કાંટો છે તે 4 ઉપર છે. તો કેટલા વાગ્યા છે બાળમિત્રો? તો 11 વાગ્યા, અને ઉપર કેટલી મિનિટ થઈ છે? 5, 10, 15 અને 20. તો 11 વાગ્યા અને 20 મિનિટ થઈ. ત્યાર પછી છે બાળમિત્રો 7મી ઘડિયાળ. તેમાં કલાક કાંટો 7 ઉપર છે અને મિનિટ કાંટો 11 ઉપર છે. તો કેટલા વાગ્યા છે? તો 6 અને 7 વાગવામાં 5 મિનિટની વાર છે, એટલે 6 ને 55 થઈ છે. ત્યાર પછી છે 8મી ઘડિયાળ. કલાક કાંટો 10 ઉપર છે અને મિનિટ કાંટો 2 ઉપર છે, એટલે 10 વાગ્યા અને ઉપર 10 મિનિટ થઈ કહેવાય. ત્યાર પછી 9મી ઘડિયાળ આપી છે. તેમાં કલાક કાંટો 3 ઉપર છે અને મિનિટ કાંટો 4 ઉપર છે, એટલે 3 અને 20 થઈ છે. 3 વાગ્યા અને ઉપર 20 મિનિટ થઈ છે. ત્યાર પછી 10મી ઘડિયાળ આપી છે. તેમાં કલાક કાંટો 12 ઉપર છે અને મિનિટ કાંટો 10 ઉપર છે, એટલે કે 12 વાગવામાં 10 મિનિટની વાર છે, એટલે 11 વાગ્યા અને ઉપર 50 મિનિટ થઈ કહેવાય. ત્યાર પછી 11મી ઘડિયાળ આપી છે. કલાક કાંટો 5 ઉપર અને મિનિટ કાંટો 8 ઉપર છે. 4 અને 5ની વચ્ચે છે કલાક કાંટો. તો કેટલા વાગ્યા છે? તો 4 વાગ્યા અને ઉપર 40 મિનિટ થઈ છે. ત્યાર પછી 12મી ઘડિયાળ છે. તેમાં કલાક કાંટો 5 અને 6ની વચ્ચે છે અને મિનિટ કાંટો 7 ઉપર છે, જેથી 5 વાગ્યા અને 35 મિનિટ થઈ છે. ચલો બાળમિત્રો, તમને આવડે ને આવી રીતે? તો અહીંયા આપણે બાળમિત્રો પ્રશ્ન નંબર 1 થી 3 ભણી ગયા છીએ. 1 થી 3 પ્રશ્ન આપણે ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે ચોથા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળમિત્રો.